વાગ્યા છે તો ज़्यादा टाइम પછી આપણો બ્લોગ આવ્યો અને અત્યારે જો આપણે મેરડીમાં સેવી અને દર્શન કરી લીધા છે અને આ વાતાવરણ ઠંડીનું છે અને અત્યારે ડાયરેક્ટ સવારમાં અહીં સીધા અહીંયા આવ્યા છીએ એટલે અને આજથી ને આપણો બ્લોગ ચાલુ કર્યો છે આજ મેરડીમાં અને જોઈ શકો છો કે આ ઠંડી છે વધારે અને પવન છે થોડો તો આપણે ઝાડવા અહીંયા બધી એમ કે બધા મોટા થતા જાય પિંજરાની બહાર આવતા જાય અને આપણે અહીંયા બધે ઝાડવા પાણી પાઈ દેવી છે અઠવાડિયે એકવાર કે ત્યાં એવું છે કે નોઝર લાવ્યા છે આપણે નોઝર પહોંચી જાય ઠેઠ સુધી એટલે ઠેઠ સુધી પાઈ દેવી છે નોઝર આપણે મળી ગઈ છે જેટલી જોતી હતી એટલી અને બધા સેવામાં આપી છે નોઝર થોડીક કટકાવી એ નોઝર એ સારી છે એટલે બધે પહોંચી જાય ઠેઠ સુધી પાણી ઝાડવા બધા પી જાય છે અત્યારે એવું છે ગળી જાય તો બધા સૂતા રહે અહીંયા દોસ્તો આપણે અહીંથી બરાબર પાણી ભરી લીધું છે અને હવે ડાયરેક્ટ સીધા નીકળી જાઉં કારખાના બાજુ અત્યારમાં કારખાને જવાનું છે તો નીકળી બાજુ તો વિડીયો બના રહેજો ડાયરેક્ટ કારખાના જઈને મળવી તો અહીંયા ઉતારશું થોડો ઘણો તો વિડીયોમાં રહેજો હાલો કોઈ હું કઈ સોઈ દૂધ યાર હે દૂધાર હું કઈ સોઈ ચૂડા હું કઈ સાલું દૂધ યાર લે એ બગડી જાય તો લે બરોબર દૂધી મારે છે થઈ ગઈ હવે શું છે શું બગડી જાય લાઈન ભાગી જા લાઈ દો લો તો હવે લાગી લઈને તો આજ બીજો દિવસ અને નીકળી ગયા છીએ આપણે ઘરની બહાર ને આજ વરસાદનો ઝાકળનો માહોલ થઈ ગયો અને જો કે શેરી આખી ભીની કમ ગોળ થઈ ગઈ છે પાણી થઈ ગયું છે અને ઝાકળ પડી ગયો છે આજ હવાની ટાઈટ વધી ગઈ છે આ બધું જો બધું ને આજ વાતાવરણ બીજી બાજુનું થઈ ગયું છે આખું ઝાકળ ભરું તો બધે બાવળ તો છોકરા રમવા આવી ગયા છે અત્યારમાં ટાઈડના તો આ લઈને પાસે લઈ જાઓ તો અહીંયા બધે ભીનું કેવું થઈ ગયું છે અત્યારમાં જો આ બધા ટાઈડના રમવા ચાલુ કરી દીધું છે કોટ બોટ પહેર્યા વગરના આવ્યા તો પવન છે છતાં અત્યારે તો કારખાના પગ્યા થઈ ને આ લાઈટ વહી ગઈ છે ભાઈ આ બધા બેઠા ઊભા રહ્યા તો આ બધા લાઈટના ઊભા રહી ગયા છે વરસાદ આવ્યો છે વરસાદ આમાં બાપુ નીકળી ગયા ટિફિન લઈને ઘર ભેગા ઘરે જાઓ હવે કેમ લાઈટ વહી ગઈ શીખાવ બેસી ગયા નવરા જો લાઈટ વહી ગઈ અમારે અહીં નવરા બેઠા બધા જો આ રખડ્યા કરે બહાર લાઈટ નથી એટલે નકર ગણાતા હોય તો લાઈટ તો આવે એમ નથી અને લાઈટ થોડીક વાર લાગે એમ છે 2-3 કલાક નવરા થઈ બે પછી નકર વૈયા કરે અને વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને દોસ્તોને પણ શેર કરજો જય માતાજી.